તો ભગવાન જગન્નાથજીને 142મી રથયાત્રાનું પાવન પર્વ રૂડો અવસર આવ્યો છે ત્યારે ગજરાજ આપ જોઈ રહ્યા છો હવે આગળ વધી રહ્યા છે ગજરાજ મંદિર તરફ હવે રથયાત્રા પ્રયાણ કરી રહી છે પ્રસ્થાન થઈ ચૂક્યા છે સરસ પૂરથી તમામે તમામ રથનું ત્યારે એક બાદ એક ગજરાજ સૌથી પહેલા પહોંચશે મંદિર અને ત્યારબાદ અખાડા ટેબ્લોઝ અને ભજન મંડળી સહિત રથ પણ થોડી વારમાં પહોંચી જશે પરંતુ હાલમાં આ તમામ દ્રશ્યો મેં આપને બતાવીશું કે શું છે કયા રૂટ પરથી અત્યારે નીકળી રહી છે આ સવારી ભગવાનની ક્યાં પહોંચ્યા છે રથ ક્યાં પહોંચ્યા છે ગજરાજ આપ જોઈ શકો છો ન્યૂઝ 18 ગુજરાતી પર સતત રથયાત્રાનું આ મહા કવરેજ દિવસભર સવારથી જ અમે આપને બતાવ્યા છે મહા મંદિરની અંદર મંગળા આરતી થયા બાદ રથની અંદર ભગવાનને આરૂઢ કરવામાં આવ્યા અને ત્યાંથી જ ભગવાનનું પ્રસ્થાન થયું હતું જે રૂટ છે તે રૂટ પરથી ભગવાન પસાર થયા ત્યારે તેમના પર અમિત છાંટણા થયા એટલે કે મેઘરાજા પણ મન મૂકીને આજે વરસી રહ્યા છે ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે ભક્તોને કોઈ તકલીફ ન પડે તેનું ધ્યાન મેઘરાજા પણ રાખી રહ્યા છે તો અહીં મગ અને જાંબુનો પ્રસાદ વહેંચાઈ રહ્યો છે અને જેથી ભક્તો જે છે તે આ પ્રસાદ માટે પ્રસાદની જો એક કણ પણ તેમને મળી જાય તો તેના માટે તેઓ પોતાને ખૂબ જ ભાગ્યશાળી સમજે છે હવે વાત આપણે પ્રસાદની જ કરીશું જગન્નાથની આ રથયાત્રા જેનું આગવું મહત્વ રહેલું છે ઘણી બધી વાતો જાણીએ છીએ આપણે કે રથયાત્રા નીકળે છે ભગવાનની સાથોસાથ ભાઈ અને બહેન જોડાય છે જાંબુ અને મગનો પ્રસાદ અને એ મગ પણ પાછા ફણગાયેલા તેનું શું આગવું મહત્વ છે એક તો આયુર્વેદ અને અન્ય શાસ્ત્રમાં વર્ણન કર્યું છે કે મગ ખાવાથી મનુષ્યનું શરીર એ નિરોગી રહે છે એટલે આહાર શુદ્ધિ સત્વ શુદ્ધ પતંજલ યોગ દર્શનમાં એક સૂત્ર છે કે માણસનું શરીર કેમ શુદ્ધ રહેતું તો કે આહારની શુદ્ધિ તો એ પણ અહીંયા શ્રીકૃષ્ણ ભગવાન સમજાવે છે અને મગ એનો જો ઉલટો અક્ષર કરો તો ગમ એટલે શ્રીકૃષ્ણ ભગવાન કહે છે કે માણસે જીવનમાં દરેક વસ્તુમાં ગમ ખાતા શીખી જાઉં એ મગ સમજાવે છે હવે રહી વાત પ્રસાદની તો પ્રસાદની વ્યાખ્યા ગીતાજીમાં શ્રી કૃષ્ણ ભગવાને કરી છે અર્જુનજીને કે પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિ નસ્યોપજાયતે અકાલ મૃત્યુહરણમ સર્વ વ્યાધિ વિનાશનમ તમે ભગવાનના દર્શન કરો તો અતિ ઉત્તમ પણ ભગવાનના જો દર્શન ન કરી શકો અને પ્રસાદની કણ પણ જો તમને મોઢામાં મળી જાય તો અકાળ મૃત્યુ ન થાય અને ભગવાનને તો શું ભાવે આપણે તો ગાતા હોઈએ છીએ કે વાલાને માખણ ભાવે રે કાનાને મિસરી ભાવે રે ઘારી ધરાઉં ઘોઘરા ધરું ઘેવર ધરું સહી ગારી ધરાઉં ઘોઘરા ધરું ઘેવર ધરું સહી મોહન થાળને માલ પુવા પણ મોહન થાળને માલ પુવા પણ મખણ જેવા નહીં મખણ જેવા નહીં વાલાને માખણ ભાવે રે વાલાને મિસરી ભાવે રે તો ભગવાન બીજું કંઈ નથી માગતા પણ મન માગે છે અને આપણું મન એ માખણ જેવું હોય ને તો જ ભગવાન એનો સ્વીકાર કરે છે જી શાસ્ત્રીજી મન માખણ જેવું કઈ રીતે કરી શકાય આજના જમાનામાં તો આપણે જોઈએ છીએ કે ગુસ્સો ભરેલો હોય છે શંકા ભરેલી હોય છે ઈર્ષા ભરેલી હોય છે હવે એ પણ આપણને ભગવાન આ ભક્તિ કરતા શીખવે તે જ બાકી રહ્યું છે તો સતયુગમાં મનુષ્ય ધ્યાન દ્વારા પરમાત્માની પ્રાપ્તિ કરે છે ત્રેતાયુગમાં યજ્ઞ દ્વારા દ્વાપરયુગમાં પૂજન અર્ચન દ્વારા પણ તમે જે પ્રશ્ન પૂછ્યો કે મનને માખણ જેવું કેવી રીતે કહી શકાય તો એનું એક જ ઉપાય છે કે ભગવાનના નામનો આશ્રય કલયુગમાં જેટલું તમે નામ લેશો એટલું મન એ ભગવાનના કીર્તનમાં તમે જુઓ કે આ ભજન મંડળીઓ જોડાઈ છે ભજન કરવાનો હેતુ શું કે ભજન દ્વારા માણસનું મન એ ભગવાનમાં લાગે પહેલાં તો મૂર્તિ પૂજા હતી જ નહીં પણ મૂર્તિ પૂજાની પરંપરા કેમ શરૂ કરી કે માણસનું મન એક જગ્યાએ સ્થિર લાગે કારણ કે મન 10-20 તો કંઈ છે નહીં એક હતો તો ગયો શામ સંગ તો એના માટે થઈ અને આ મૂર્તિ પૂજા તો મનને નિયંત્રિત કરવાનો એક જ ઉપાય છે ભક્તિ અને ભક્તિ કેવી હોવી જોઈએ તો વ્રજ ગોપિકાઓ જેવી અને એટલે જ કીધું છે કે ભક્તિમાં
બીજાણા પ્રભુજી અમે ભક્તિ માં બીજાણા આ રથયાત્રામાં પણ દેશના જુદા જુદા ભાગમાંથી આવેલા અખાડાના સાધુઓ અને યુવાનો અંગ કર્તબોના ખેલ પરંપરાથી પ્રસ્તુત કરે છે. કસરતબાજો પણ રથયાત્રામાં ખરો રંગ જમાવે છે. નગરમાં નાથ નગર ચર્યાએ નીકળ્યા છે ત્યારે હવે ટેબ્લોઝ જે છે તે આગળ વધી રહ્યા છે, નિજ મંદિર પરત ફરી રહ્યા છે. આ તમામે તમામ લોકો જ્યારે જોવા મળી રહ્યા છે, જય રણછોડ માખણ ચોરનો નાદ સમગ્ર વાતાવરણની અંદર ગુંજી રહ્યો છે. ભગવાન જગન્નાથજીની 142મી આ રથયાત્રા કર્તબ કરતા અખાડાના તમામ કર્તબબાજો પણ જોવા મળી રહ્યા છે. આપ જો નાના નાના બાળકોની અંદર પણ કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારથી જ આપે જોયા હશે રથયાત્રાના તમામ રંગ, ત્યારે ન્યૂઝ 18 પર મહાકવરેજ અમે આપને બતાવ્યું છે વહેલી સવારથી. તો નિજ મંદિર જ્યારે પરત ફરી રહી છે રથયાત્રા, ત્યારે પણ આપ રંગ જોવાનું ન ચૂકશો. નગરમાં નાથ નીકળ્યા છે ત્યારે આપ તેનો લાભ લેવાનું ન ચૂકશો. ભક્તોને દર્શન આપવા માટે ભગવાન પણ અધીરા બન્યા છે. ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી સાથે જ્યારે જગતનો નાથ નગર ચર્યાએ નીકળ્યો હોય ત્યારે આવો રૂડો અવસર નો લાભ સૌ કોઈ લે છે. તો આપ પણ જુઓ ન્યૂઝ 18 સ્ક્રીન પર આપને જોવા મળશે કે જ્યાં જોગમાયા એવા સુભદ્રાજી જોવા મળી રહ્યા છે, ભગવાન બલભદ્ર અને જગતનો નાથ જગન્નાથજી પણ આજે ખૂબ જ સુંદર જે આભૂષણોની સાથે સજ્જ થઈને નીકળ્યા છે. આજની આ રથયાત્રાની અંદર ભગવાનની જ્યારે આભૂષણોની વાત કરવામાં આવે છે તો મોંઘેરા આભૂષણોની સાથે ભગવાને લાલ રંગના વાઘા પહેર્યા છે. એ જુએ છે, એ જો તો એના પગ ભીની રેતમાં પડી રહ્યા છે, પાછળ બીજા પણ કોઈના પગના પડે છે. અંદરથી શ્રદ્ધા વાળો છે, એ જાણે, એ જાણે છે, એની શ્રદ્ધા એને એ વાત કહે છે કે પરમ તત્વ એની સાથે છે. આ પ્રવાસમાં એ પ્રસન્ન છે, ચાલ્યો જાય છે. પણ થોડી વારમાં તોફાન શરૂ થાય, હવે એ ડરે છે, હવે એને થાય છે કે શું કરું તો આમાંથી રસ્તો મળે. એ ભગવાનનું નામ સ્મરણ શરૂ કરે છે પણ કોઈ આવતું નથી. થોડી વાર પછી એના ગભરાટ વચ્ચે પણ તોફાન શમે છે. હવે એ બહુ અંદરથી એની શ્રદ્ધા ડગી ગઈ છે એટલે એ થોડોક અકળાઈને પરમાત્માને કહે છે કે ક્યાં છું તું? ભગવાન કે હું આ રહ્યો ને, તારી સાથે તો છું. તો કે અરે શું સાથે છો, હમણાં સુધી બરોબર છે, ચારે બધું સરસ હતું, હું ચાલતો હતો ત્યારે આગળ પાછળ આમાં પગના તમારા પડતા, મને ખાતરી હતી તમારી સાથે છો, પણ હવે જ્યારે ખરેખર જરૂર પડી ત્યારે તો દેખાયા નહીં. ભગવાન સહેજ મીઠું મલકીને કહે છે કે જો તું નીચે જો, પગલા જો. એને જોયું તો એક જ પગલા પડતા હતા. પેલું કે હા હું જોઉં છું ને, એક જ પગલા તો પડે છે. ભગવાન કે તે એટલું જોયું પણ અધૂરું જોયું. હું તે એ ન વિચાર્યું કે આ પડે છે એ પગલાં તારા નથી, મારા છે. મેં તને તેડી લીધે છે, તું મારી પાસે છું, એટલે આ મારા પગલે તું આ પાર કરી શક્યો છું. તો કાર ઈશ્વર આપણી સાથે હોય છે, માત્ર આપણને એના પગલાં દેખાતા નથી. અને એટલે જ આપણે આ તેડી લેવું એવી જીદ બહુ કરીએ છીએ. આ મંદિરોમાં જઈએ એટલે બીજું શું કરીએ છીએ? આમ તો પગથિયે ભિક્ષુક બેઠા હોય છે, બીજા સામે જઈને ઊભા રહે છે, એટલું જ. આપણે ગાડીમાંથી ઉતરેલા ભિક્ષુક છીએ અને પેલા ગાડીમાંથી ઉતરે એ ભિક્ષુકની સામે હાથ ધરનારા ભિક્ષુક છે. આપણે અંદર જઈને હાથ ધરીને કહીએ છીએ. તો સતત કંઈક માગવું છે, કંઈક જોઈએ છે, ઈશ્વર આપણું બધું કરી નાખે એવો ભાવ છે. મારા પદમાં મેં એટલે જ કહ્યું છે કે મારી જાતે જ મને ચાલવા તું દેજે, મારી જાતે જ મને ચાલવા તું દેજે. હા, ડગમગ હું થાઉં તો હાથ ઝાલી લેજે. પહોંચું પુરુષાર્થ થકી મારા મુકામ પર, હળવેથી કાનમહી એટલું તું કહેજે કે ભક્તોથી વેગળા નારે સેવાય, હવે આવી જા તું મારી બાથમાં, મને આંખોથી અળગો તું આંખમાં, ને ડગલે ને પગલે તારી કૃપા ન માંગવી, ડગલે ને પગલે તારી કૃપા ન માંગવી, પારકાની ચિંતા ને ખીટી એ ટાંગવી, જાત તણા જોર પર જીવતા શીખવાડતું,
ભાયકેરી બ્રાહ્મણાની ભીંતો છે ભાંગવી, ડરવાનું હોય નહીં એને જરાય, ઠાકોરજી હો જેની સંગાથમાં, મને આંખોથી અળગો તું રાખમાં, ને ઠાકોરજી મારા આ એની ઠકરા છે, ઠાકોરજી મારા આ એની ઠકરા છે, હૈયાને ધરપત છે મનને નિરાશ છે, જીવતરની ગાંઠડીનું મારે શું કામ છે, સાચવજે તું જરી તારી સોગાત છે, સંસારે ખેલ મેં તો માંડ્યો શ્રીનાથજી, હવે જશ અપજશ તારા જ હાથમાં, શ્રીનાથજી રહેજે સદાય સાથમાં.